નમસ્કાર. ફરીથી આપણે 12th કાર્બનિક વિભાગનો એટલે ઓર્ગેનિકનો લેસન નંબર 10 દસમા નંબરનો જે પાઠ છે એ હેલો એરિંગ અને હેલો આલ્કેન. આ લેસન સ્ટાર્ટ કરી ઓર્ગેનિક કાર્બનિક સંયોજનોમાં હેલો આલ્કેન, હેલો એરિન, આ બધા કાર્બનિક સંયોજનો છે શું? તો ટુકડો કરી નાખો બેટા, ઓટોમેટિક ખ્યાલ આવી જશે શું ટુકડો કરવાનો. જુઓ, હેલો એરિન, એરિન એટલે હ્યુકેલના નિયમને અનુસરતું બેન્ઝીન ચક્ર, એકાંતરા દ્વિબંધ. હેલો આલ્કેન એટલે દીર્ઘતમ કાર્બન શૃંખલા, લાંબી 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 હોય એમાં આલ્કેન અને એરિન કરું છું. આ એરિન છે એટલે કોણ? તો કે બેન્ઝીન ચક્ર છે. આ બેન્ઝીન ચક્રમાં એકાંતરા કાર્બન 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 સાથે દ્વિબંધ હોય અને આ બધી જગ્યાએ આના કોણ હોય? તો કે હાઇડ્રોજન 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 હાઇડ્રોજન, આને આપણે એરિન કહીએ છીએ. તો આલ્કેન શું છે? એ કાર્બનની લાંબી શૃંખલા છે. કાર્બન ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે બધા કોણ હોય છે? હાઇડ્રોજન. આ પણ હાઇડ્રોકાર્બન છે, આ પણ હાઇડ્રોકાર્બન છે, પણ આ છે એલિફેટિક હાઇડ્રોકાર્બન, પેલો એરોમેટિક હાઇડ્રોકાર્બન. પણ અહીંયા એરોમેટિક અને એલિમેટિક કોઈ વાત નથી. અહીંયા તો પાઠનું નામ સર અમને શું આપ્યું છે? હેલો આલ્કેન, હેલો એરિન. આ હેલો એટલે શું? મેન્ડેલિફના આવર્ત કોષ્ટકમાં 17મો સમૂહ અથવા તો છેલ્લેથી આગળનો છે ને 7મો સમૂહ પણ કહી શકો, એનું તત્વ આની અંદર હોવું જોઈએ તો જ એરિનની આગળ હેલો અને આલ્કેનની આગળ હેલો હોય. એનો મતલબ સંપૂર્ણ આલ્કેન નથી, સંપૂર્ણ એરિન નથી, તો પછી છે શું? કાંઈ નથી ભાઈ, એક હાઇડ્રોજનને અહીંથી કાઢી નાખ્યો અને અહીંયા મેં એક્સ લગાડી દીધો એટલે કે જમણા કયો એ 17મા સમૂહના તત્વો ફ્લોરિન ક્લોરિન બ્રોમિન આયોડિન કોઈ પણ લગાડી દીધો, હવે એ એરિન નથી. એ શું થઈ ગયું? હેલો કોણ? એરિન. હેલો એરિન. ઓકે, એ જ વસ્તુ આમાં કરો. કોઈ પણ આ બધા હાઇડ્રોજન છે, આ બધા હાઇડ્રોજન, એમાંથી કોઈ પણ એક હાઇડ્રોજનનું વિસ્થાપન એચ વડે કરો. ધારો કે હું અહીંથી કાઢી નાખું અને હું અહીંયા એક્સ કરું. હવે એ આલ્કેન નથી. કેવો આલ્કેન છે? હેલો આલ્કેન. અચ્છા, તો બહુ સહેલો છે. તો સહેલો છે બેટા. હેલો આલ્કેન, હેલો એરિન. અચ્છા, બહુ સરસ વાત. હવે જુઓ, સંકરણની દ્રષ્ટિએ થોડી બુદ્ધિ ચલાવીએ બેટા, કે આમાં કાર્બન કાર્બન એક બંધથી જોડાયેલો છે. જ્યારે જ્યારે પણ કાર્બન એક બંધથી જોડાયેલો હોય અન્ય ઘટક સાથે, પછી એ કાર્બન હોય કે અન્ય પરમાણુ હોય, ત્યારે એનું સંકરણ હોય sp3. અને જો કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ હોય તો આપણે ખબર છે sp2, જો ત્રિબંધ હોય તો આપણે ખબર છે sp હોય. તો અહીંયા બેન્ઝીનની અંદર જે હેલોજન જોડાયેલો છે, આ કાર્બનનું સંકરણ કયું હોય? sp2. આ મેઇન ડિફરન્સ ખબર પડી આપણે. હેલો એરિન સંયોજનમાં હેલોજન જે કાર્બનને જોડાયો છે એ કાર્બન બેન્ઝીન ચક્રનો છે, અને બેન્ઝીન ચક્રના કાર્બનનું સંકરણ હંમેશા sp2 હોય. જ્યારે હેલો આલ્કેન સંયોજનમાં કાર્બન જેને જોડે, કાર્બન સાથે જે હેલોજન જે કાર્બનને જોડાયો છે એ કાર્બનનું સંકરણ છે sp3. આમ આ આપણા માટે હેલો આલ્કેન થયું અને પેલું હેલો એરિન થયું. યસ. તો સર, આ બધા સંયોજનો પ્રયોગશાળામાં બને? નહીં. મોટાભાગના સંયોજનો, ખાસ બેટા ધ્યાન રાખજો કે આ મોટાભાગના સંયોજનો છે એ કુદરતમાંથી મળે છે. બહુ સારી વાત છે. અચ્છા, તો પ્રયોગશાળામાં બની શકાય, ઉદ્યોગો બની શકાય? હા, બનાવી શકાય છે.
પણ વધુમાં વધુ આ આપણને આ કાર્બનિક હેલાઇડ સંયોજનો આપણને કુદરતમાંથી મળે છે. તો પછી આ પાઠ કુદરતમાંથી મળતો હોય તો ભણવાનું કોઈ કારણ ખરું? યસ, અને આના ઉપયોગો એટલા બધા છે, એટલા બધા ક્ષેત્રમાં ઉપયોગ થાય છે. એટલા બધા ક્ષેત્રમાં એટલે ઔષધોમાં, ઔષધોની અંદર આ પદાર્થો ઉપયોગ થાય, ઉદ્યોગોમાં થાય, આપણા રોજિંદા જીવનની અંદર થાય છે. રોજિંદામાં ક્યાં? અરે જ્યારે પણ ઓપરેશન કરે ને, શસ્ત્રક્રિયા કરે ને, એવા સમયે નિશ્ચેતક તરીકે, નિશ્ચેતક તરીકે એટલે શાંતિથી બેભાન કરવા માટે કોનો એ જે ઉપયોગ થાય એનું નામ છે હેલોથેન. હેલોથેન એ પદાર્થ કાર્બનિક હેલાઇડ છે કે જેનો નિશ્ચેતક તરીકે શસ્ત્રક્રિયા દરમિયાન ઉપયોગ થાય. એ ઉપરાંત શસ્ત્રક્રિયા કરતા હોય તો એમાં રુધિરનું કાર્યક્ષમ, રુધિરની રિક્વાયરમેન્ટ પણ રહેવાની છે. તો શસ્ત્રક્રિયામાં રુધિરના કાર્યક્ષમ અવેજી તરીકે ફ્લોરિન યુક્ત કાર્બનિક સંયોજનો વપરાય. અચ્છા, એના પછી મેલેરિયા થયો હોય ને, ડોક્ટર તમને શું લખી આપે? ક્લોરોક્વિન. એ ક્લોરોક્વિન છે શું? હેલોજન યુક્ત કાર્બનિક સંયોજનો છે. અચ્છા અચ્છા અચ્છા, બીજું તમને કહું, ક્લોર એમ્ફેનિકોલ. આ ક્લોર એમ્ફેનિકોલ શું છે? ક્લોર એમ્ફેનિકોલ ટાઇફોઇડનો તાવ થયો હોય ને ત્યારે તમને ક્લોર એમ્ફેનિકોલ આપે. એનો મતલબ આપણે ટાઇફોઇડ મટાડવા માટે જે સંયોજન વાપરીએ છીએ, એટલે કે દવા વાપરીએ છીએ, એ હેલોજન યુક્ત કાર્બનિક સંયોજન છે. અચ્છા સર, આ બને કઈ રીતે? બનાવવા માટે, ક્લોર એમ્ફેનિકોલ બનાવવા માટે જમીનના સૂક્ષ્મ જીવો હોય એના દ્વારા ક્લોરિન યુક્ત એન્ટીબાયોટિક જે બને છે એ જ આપણી ક્લોર એમ્ફેનિકોલ, કે જે ટાઇફોઇડના તાવના ઉપચારમાં વપરાય. અચ્છા, એ ઉપરાંત આજે એ કેટલા બધા અધ્રુવીય સંયોજનોને પોતાનામાં દ્રાવ્ય કરે છે. એનો મતલબ સારામાં સારા અધ્રુવીય સંયોજનો માટે દ્રાવક છે. કેટલા બધા કાર્બનિક સંયોજનના સંશ્લેષણમાં મૂળભૂત ઘટક આ લેવામાં આવે, આમાંથી બીજા ઘણા કાર્બનિક પદાર્થો બને. તો એમ કહી શકાય કે કેટલા કાર્બનિક સંયોજનના સંશ્લેષણમાં, સંશ્લેષણમાં એટલે બનાવવામાં, મૂળભૂત કાર્બનિક પદાર્થ તરીકે આનો વપરાશ થાય છે, એટલે કે ઉપયોગ થાય છે. એ ઉપરાંત આપણા ગળાની અંદર થાઇરોઇડ ગ્રંથિ હોય, થાઇરોઇડ ગ્રંથિમાં અંતસ્ત્રાવ જે નીકળે એ હોય થાઇરોક્સિન, અને થાઇરોક્સિન જેનો બનેલો છે એ છે આયોડિન, એમાં હેલોજન હોય. તો એની જો ઉણપ થાય તો શરીરની અંદર આટલા ભાગની અંદર મોટો ગાંઠો થઈ જાય, તમને ખબર હોય તો, જેને કહેવાય ગોઈટર. તો આ ગોઈટરના ઉપચારમાં આયોડિન યુક્ત કાર્બનિક સંયોજન લેવું પડે. તો આયોડિન યુક્ત કાર્બનિક દવા તમારે લેવી પડે, તો એના ઉપચારમાં પણ આ કાર્બનિક હેલાઇડનો ઉપયોગ થાય. અચ્છા, તો એટલા માટે સર આને ભણીએ છીએ? યસ, એટલા માટે ભણીએ છીએ. તો આ બધા સંયોજનો, કાર્બનિક સંયોજનો જે હતા એ બધાને આપણે ઉપયોગ જોઈ લીધા. હવે થોડું આગળ તો જઈએ ભાઈ. આગળ શું? આ કાર્બનિક સંયોજનનું વર્ગીકરણ, કાર્બનિક સંયોજનનું વર્ગીકરણ, વર્ગીકરણ કરીએ. ચાલો, કાર્બનિક સંયોજનના વર્ગીકરણમાં, એટલે કાર્બનિક હેલાઇડનું જે વર્ગીકરણ છે એ વર્ગીકરણ બે રીતે થાય. એક તો હેલોજન પરમાણુની સંખ્યાને આધારે, હેલોજન પરમાણુની સંખ્યા એટલે કે કાર્બનની આ લાંબી શૃંખલા છે, બીજી કાર્બનની હું લાંબી શૃંખલા આવી રીતે કરું, ત્રીજા કાર્બનની આવી રીતે લાંબી શૃંખલા કરું, આની અંદર એક જ હેલોજન જોડાયેલો છે, આની અંદર બે હેલોજન જોડાયેલા છે, જ્યારે આની અંદર ત્રણ હેલોજન જોડાયેલા છે. તો આ ત્રણેયને તમે વર્ગીકૃત કર્યા કઈ રીતે? તો આને કહેવાય મોનો હેલો આલ્કેન. કેમ સર એવું કરો છો? મોનો એટલે એક, એક છે એટલે આને શું કીધું? મોનો હેલો. કોણ એક છે? તો કે હેલો એક છે. આ તો તમારો આલ્કેન છે, એટલે નામ શું કીધું? મોનો હેલો આલ્કેન. અચ્છા, આ બીજું શું છે? બીજું છે ડાયહેલો આલ્કેન. આ ત્રીજું શું છે? ટ્રાયહેલો આલ્કેન. અચ્છા, હેલોજન પરમાણુ સંખ્યા, તો સંખ્યાના આધારે જ કર્યું ને. જુઓ ને, આ એક છે, અહીંયા બે છે, અહીંયા ત્રણ છે,
અચ્છા સર, પ્રશ્ન એ થાય કે અમે આપણે હેલો આલ્કેન નું જ વર્ગીકરણ કરી શકીએ, હેલો એરિન નું કરી શકીએ, એનો કરી શકાય, કેમ નો કરી શકાય? અરે બહુ ઈઝી છે બેટા, બેન્ઝિન કરી નાખો, આ હેલો એરિન તમારે કરવો છે તો આ બેન્ઝિન કર્યું, આ પાછું મેં બેન્ઝિન કર્યું અને ત્રીજું પાછું બેન્ઝિન કર્યું, ચાલો આ ત્રણે બેન્ઝિન થયું. એક વખત હું અહીંયા એક્સ મૂકું છું, પાછું આ એક્સ છે એની જગ્યાએ બીજો પાછો મૂકું, અહીં પાછું મૂકું છું, પ્રોસેસર મૂકું છું, પાછો એક્સ મૂક્યો, પાછો અહીંયા મૂક્યો અને પાછો અહીંયા પણ મૂક્યો, ત્રણ મૂકી દીધા. તો પછી આ થયું શું? તો કે મોનો હેલો એરિન, ડાય હેલો એરિન, ટ્રાય હેલો એરિન, કરી ચાલો ટ્રાય હેલો એરિન, એટલે કે જે હેલોજન પરમાણુ કેટલા છે એની ઉપરથી તમે વર્ગીકરણ કરો છો. હેલોજન પરમાણુની સંખ્યા ઉપરથી હેલો આલ્કેનનું પણ થયું અને હેલો એરિનનું પણ થયું, બે વર્ગીકરણ ક્લિયર. હવે જે વર્ગીકરણ આગળ કરીએ છીએ, જો ફરીથી બેટા પહેલું વર્ગીકરણ કેના આધારે કર્યું છે? પહેલું વર્ગીકરણ હેલોજન પરમાણુની સંખ્યાને આધારે કર્યું છે. હવે જે હું કરું છું એ મોનો હેલો આલ્કેન, મોનો હેલો આલ્કેન એટલે કે આની વાત છે. આની અંદર કાર્બનનું સંકરણ કયું છે? sp3. એ તો આપણને હમણાં જ પેલા ખબર હતી, આલ્કેન ની અંદર કાર્બનનું સંકરણ હંમેશા sp3 હોય. તો મોનો હેલો આલ્કેન એના પાછા ત્રણ પ્રકાર પડે. ત્રણ પ્રકાર વળી કયા? ત્રણ પ્રકારમાં પહેલો, જો હેલોજન પરમાણુ જે કાર્બનને જોડાયો છે એ કાર્બન બાકીના અન્ય એક કાર્બનને જોડાયો હોય, એટલે આ કાર્બન કે જેની સાથે હેલોજન જોડાયેલો છે એ કાર્બન બાકીના અન્ય કેટલા? તો કે એક કાર્બન સાથે જોડાયેલો છે. આગળ કેટલા છે એ ન ગણાયો, ડાયરેક્ટ ડાયલિંગની વાત છે. આ હેલોજન ધરાવતો કાર્બન છે એ કેટલા કાર્બન સાથે? એક સાથે. આને કહેવાય પ્રાથમિક હેલાઇડ, પ્રાથમિક હેલાઇડ. હવે આ જ રાખો છો, કાર્બન તમારો sp3 છે, આનું સંકરણ કયું છે? sp3. આનું સંકરણ પણ કયું? sp3. આનું સંકરણ પણ કયું? તો sp3. સંકરણને આધારે વર્ગીકરણ સાથે જોસ્તે રાખો તો કાર્બનનું સંકરણ sp3 છે, હેલોજન પરમાણુ જે કાર્બનને જોડે એ કાર્બનનું સંકરણ sp3 છે. હવે હું બીજું કરું છું. હવે કાર્બનની લાંબી શૃંખલામાં મેં આ જગ્યાએ હેલોજન જોડી દીધો, તો કાર્બનનું સંકરણ તો sp3 છે, કાર્બનનું સંકરણ sp3 છે, કાર્બનનું સંકરણ sp3 છે. પરંતુ હેલોજન પરમાણુ જે કાર્બનને જોડાયો, જે કાર્બનને જોડાયો એટલે આ કાર્બનને જોડાયો, એ કાર્બન બાકીના અન્ય બે કાર્બન સાથે જોડાયેલા છે. તો બે સાથે જોડાય એટલે આટલે નામ આપ્યું આને દ્વિતીયક હેલાઇડ. દ્વિતીયક હેલાઇડને આવી રીતે લખાય, દ્વિતીય હેલાઇડ. પ્રાથમિકને આવી રીતે એકની ઉપર ઝીરો કર્યો. અચ્છા, હવે તૃતીય થઈ શકે? થઈ શકે. જો હવે હું એવું કરું કે આ જગ્યાએ કાર્બન મૂકી દઉં, આ જગ્યાએ કાર્બન મૂકું, તો શું થાય? હેલોજન પરમાણુ જે કાર્બનને જોડાયો છે, હેલોજન પરમાણુ જે કાર્બનને જોડાયો એટલે આ કાર્બન, એ કાર્બન બાકીના અન્ય આ બાજુનો એક, આ બાજુનો બીજો અને આ બાજુનો ત્રીજો, આ ત્રણ કાર્બન સાથે જોડાયા છે, એક બે અને ત્રણ. કયો? આ કાર્બનની વાત છે કે જેનું સંકરણ કયું છે? sp3. તો આવા વખતે આ હેલાઇડને કેવો હેલાઇડ કહેવાય? તૃતીયક હેલાઇડ. તો આમ બીજું જે વર્ગીકરણ કરીએ છીએ એ સંકરણને આધારે કરીએ છીએ. પહેલું વર્ગીકરણ કઈ રીતે કરેલું હતું? પહેલું વર્ગીકરણ તમે કરેલું તો હેલોજન પરમાણુની સંખ્યાને આધારે, એ તમારું પૂરું થઈ ગયું. હવે કરો છો હેલોજન પરમાણુ જે કાર્બનને જોડાયો છે એ કાર્બનનું સંકરણ કેવું છે? sp3. તો sp3 સંકરણ ધરાવતો કાર્બન તો ત્રણ પ્રકારે હોઈ શકે. લાંબી કાર્બનની શૃંખલા છે, અહીં જોડાઈ ગયેલો છે તો આગળ વળવાનું sp3 છે ને, વચ્ચે જોડાઈ ગયો તો એનું sp3 છે, એ વચ્ચે જોડાઈની ઉપર એક છે તો એનું તો sp3 છે. એટલા માટે અહીંયા sp3 સંકરણ ધરાવતા આ કાર્બનિક હેલાઇડના પેટા પ્રકાર પડે છે ત્રણ. સીધો જ જોડાયેલો હોય તો એને પ્રાથમિક હેલાઇડ કહેવાય, વચ્ચે જોડાયો હોય કે જે જોડાયો છે એની સાથે બીજા બે જોડાયા છે તો એને કહેવાય દ્વિતીય. હવે દાખલા તરીકે હું કાર્બન છું અને મારી પાસે લાંબી શૃંખલા છે અને અહીંયા હેલોજન જોડાઈ ગયો, તો હેલોજન જે કાર્બનને જોડાયો એ બાકીના અન્ય એક સાથે, લાંબી ગમે એટલી હોય પણ મારું જોડાણ તો એક સાથે છે ને, તો હું કેવો કહેવાય? પ્રાથમિક હેલાઇડ. આખો હેલાઇડ અમે કેવો કહેવાય? પ્રાથમિક હેલાઇડ, કારણ કે હું પ્રાથમિક કાર્બન ગણાવ. એના પછી
મારી સાથે આમ જોડાયેલો છે, પાછો આમ પણ કાર્બન જોડાયેલો, અને વચ્ચે આવીને મુકાય છે હેલોજન. તો હેલોજન જે કાર્બનને જોડાયું એ કાર્બન બાકીના અન્ય કેટલા બે કાર્બન સાથે જોડાયા, તો એ હેલાઇડને કેવો કહેવાય? દ્વિતીય. અને નીચે મારી સાથે એક કાર્બન જોડી દઈએ તો શું થાય? મારી સાથે ત્રણ કાર્બન જોડાયા, એક બે અને ત્રણ. તેથી કરીને એ પ્રમાણે હેલાઇડ જ થયો આલ્કાઇલ, તો એને કહેવાય તૃતીય આલ્કાઇલ હેલાઇડ. આમ એસપીથી સંકરણ ધરાવતા કાર્બનિક હેલાઇડમાં, એટલે કે હેલોજન જે કાર્બનને જોડાયો છે એ કાર્બનનું સંકરણ sp3 છે, એને પેટા પ્રકાર પડે છે ત્રણ, પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક. હવે એના પછી આગળ લઈએ. ચલો બીજો સંકરણને આધારે જ વર્ગીકરણ છે. કાર્બન સાથે જોડાનાર હેલોજન પણ એ કાર્બન sp3 સાથે જ જોડાયો છે. જેમ કે આ કાર્બન છે એની સાથે હેલોજન જોડાયો, આ કાર્બન સાથે કાર્બન જોડાય તો નેચરલી એક બંધથી જોડાયેલો એટલે આનું સંકરણ કયું થાય? sp3. યસ, બરાબર છે. પણ આ જે કાર્બન છે એ દ્વિબંધ ધરાવતા કાર્બન સાથે જોડાયેલો હોય. હવે દ્વિબંધ ધરાવતા કાર્બન સાથે જો જે કાર્બન કોઈ જોડાયો હોય તો એને કહેવાય એલાઇલિક કાર્બન. આને કહેવાય કાર્બન. અચ્છા અચ્છા અચ્છા, તો પેલામાં એમાં ફરક શું છે? પેલા ફરક એવો હતો, હેલોજન જે કાર્બનને જોડાયો ને એ કાર્બન તો sp3 હતો જ, તો આમાં sp3 છે. પરંતુ એની આગળ એ કાર્બન પણ પાછળ આગળ કોની સાથે? sp3 સાથે જોડાયેલો હોય. આમાં શું છે? હેલોજન જે કાર્બન સાથે જોડાયો એની સાથે sp3 છે પેલાની જેમ, પરંતુ પેલાની પછી આગળ જે કાર્બન આવતો હતો ને એ પાછો sp3 વાળો જ આવતો હતો. અહીંયા કાર્બન આ કેવો આવી ગયો? sp2 વાળો આવી ગયો. sp2 કાર્બન સાથે જ્યારે આ કાર્બન જોડાયો તો આ કાર્બનને નામ અપાય એલાઇલિક કાર્બન. એટલા માટે તો આખા હેલાઇડને નામ આપી દીધું. શું? એલાઇલિક હેલાઇડ. એલાઇલિક હેલાઇડ. તો પછી આવું આ જગ્યાએ હું બેન્ઝીન મૂકી દઉં છું. આખું આ બેન્ઝીન મૂકી દીધું. હવે બેન્ઝીન મૂક્યા પછી આ બેન્ઝીન કર્યું, એના પછી હું અહીંયાથી આમ કરું, એનો મતલબ અહીંયા દ્વિબંધ, આ દ્વિબંધ છે, આ દ્વિબંધ લઈ લીધો, એક બંધ દ્વિબંધ, એક બંધ દ્વિબંધ. ઓકે, આ કાર્બન છે, કાર્બન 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 કાર્બન, અને હાઇડ્રોજન, અને હાઇડ્રોજન, અહીંયા હાઇડ્રોજન, અહીંયા હાઇડ્રોજન, અહીંયા હાઇડ્રોજન, હાઇડ્રોજન છે, અને અહીંયા હાઇડ્રોજન હતો ત્યાં છે કાર્બન, અને કાર્બન સાથે હાઇડ્રોજન, સેમ વસ્તુ જુઓ, સેમ વસ્તુ. એનો મતલબ સંકરણ તો કેવું છે? sp3 છે. અચ્છા, તો દ્વિબંધ ધરાવતા કાર્બન સાથે જે કાર્બન જોડાયેલો હોય એને અહીંયા શું એલાઇલિક કહેશો? નહીં, અહીંયા આ એલાઇલિક નહીં કહેવાય, આ કહેવાશે બેન્ઝાઇલિક કાર્બન. આનું નામ આપશું આપણે બેન્ઝાઇલિક કાર્બન. તેથી કરીને આ પ્રકારના હેલાઇડને કહેવાય બેન્ઝાઇલિક હેલાઇડ. ફરીથી જુઓ બેટા, આમાં નામ ફરક શું? શું ફરક? તો આમાં કાર્બન સાથે કાર્બનનું સંકરણ કયું છે? sp3. sp3 સંકરણ ધરાવતા કાર્બન સાથે હેલોજન જોડાયેલો છે. અહીંયા કાર્બન કેવો છે? sp3. sp3 સાથે કોણ જોડાયેલો છે? હેલોજન જોડાયેલો છે. પણ sp3 ધરાવતા સંકરણ ધરાવતા કાર્બન સાથે બેન્ઝીન છે, sp3 ધરાવતા કાર્બન સાથે દ્વિબંધ છે. એટલે ભાઈ બેન્ઝીન કીધું ત્યાં દ્વિબંધ આવી ગયો. જો આવી ગયો કે નહીં દ્વિબંધ? અહીંયા પણ દ્વિબંધ આવ્યો. તો બેમાં ફરક એવો છે કે આ લાંબી શૃંખલા વાળો દ્વિબંધ છે, અહીંયા ચક્રીય એરોમેટિક વાળો દ્વિબંધ છે. તેથી કરીને લીક તો બેમાં આવ્યું. કેમાં? તો કે લાંબી શૃંખલા વાળામાં પણ લીક આવ્યું. કેમ લીક? તો આપણે શું બોલ? એલાઈ લીક. અહીંયા શું કહો? બેન્ઝાઈ લીક. એલાઈ લીક, બેન્ઝાઈ લીક થઈ ગયું. એટલે આને કહેવાય એલાઈ લીક હેલાઇડ, બેન્ઝાઈ લીક હેલાઇડ. હવે ભૂલ એ ન કરતા ધારો કે આવી રીતે આમ કર્યું, આમ કર્યું સી અને પછી એક્સ. જો આ બેન્ઝીન નથી, ધ્યાન રાખજો,
આ સાયક્લોહેક્ઝીન છે, છ કાર્બન એટલે શું છે, આ કોણ હોય, સી એચ ટુ સી એચ ટુ સી એચ ટુ સી એચ સી એચ, આ સાયક્લોહેક્ઝીન છે એટલે દ્વિબંધ ધરાવતો આ કાર્બન, અને હું સાથે આમ કરું છું તો એનો મતલબ આ દ્વિબંધ થયો, દ્વિબંધ ધરાવતો આ કાર્બન છે, આની સાથે હું સીધો એક્સ કરી નાખું છું, આમ કરી નાખું તો આ કયો થાય છે, આ એલાઇલિક જ ગણાશે, હું કેમ એલાઇલિક ગણાશે, જો આ કાર્બન કે જેનું સંકરણ કેવું છે, આ તો sp3 sp3 છે, isp3 છે, isp3 છે, isp3 આ છે, અને આ છે, આ કેવો છે, sp2, આ પણ sp2, તો આને તમે શું કહેશો, બેન્ઝીન ચક્ર નથી, બેન્ઝીન ચક્ર નહીં માની લેતા, આ તમારો બેન્ઝાઇલિક નથી, આ કોણ છે, એલાઇલિક છે, આ એલાઇલિક એલાઇડ છે, ઓકે, એના પછી આગળ ચાલો. હવે એવું કરીએ કે સીધે સીધો ડાયરેક્ટ જ sp2 કાર્બન સાથે સીધો જોડાઈએ, સીધો કાર્બન એટલે ડાયરેક્ટ બેન્ઝીન દ્વિબંધ, કાર્બન કાર્બન દ્વિબંધ છે, એની સાથે સીધો હેલોજન જોડાયેલો હોય, એવી રીતે બેન્ઝીન ચક્ર હું કરું છું, આમ ચક્ર, આ દ્વિબંધ, એક બંધ, દ્વિબંધ, એક બંધ, દ્વિબંધ, એક બંધ થઈ ગયું, આ જગ્યાએ એક્સ. હવે આ એટલે શું, આને કહેવાય વિનાઇલ હેલાઇડ, વિનાઇલિક હેલાઇડ, અને આને કહેવાય એરાઇલ હેલાઇડ, હેલાઇડ હેલાઇડ. ઠીક, તો આમાં શું ફરક શું છે, વિનાઇલિક હેલાઇડ અને એરાઇલ હેલાઇડનો ફરક, હું બેની અંદર હેલોજન જે કાર્બન ને જોડાયો ને, એ કાર્બન જો દ્વિબંધ થી જોડાયેલો, એનો મતલબ સંકરણ કયું છે, sp2. અહીંયા હેલોજન જે કાર્બન ને જોડાય, કાર્બન હોય ને, આ કાર્બન કાર્બન ખબર જ છે આપણને, તો એ કાર્બન સીધો કોની સાથે જોડાયેલો, દ્વિબંધ સાથે, એટલે આ કાર્બન નું સંકરણ કેવું હોય, sp2. એનો મતલબ ટૂંકમાં સીધે સીધો જો દ્વિબંધ સાથે જોડાયેલો હોય ને હેલોજન, તો એ વિનાઇલિક હેલાઇડ અથવા એરાઇલ હેલાઇડ. એરાઇલ કેમ, અરે ભાઈ એરોમેટિક ચક્ર છે એટલા માટે એનું નામ આપ્યું એરાઇલ હેલાઇડ, અને વિનાઇલ કહેવાય. તો આ વસ્તુ તમને યાદ કરાવું, દસમા ધોરણમાં કે અગિયારમા ધોરણમાં પોલિમરાઇઝેશન કરેલું હશે, ઇથિન હોય, ઇથિનમાં શું હોય, બે કાર્બન હોય, CH2 CH2, આવી રીતે હોય, CH2 CH2, બે કાર્બન છે, જો અહીંતામ છે કે નહીં, હવે અહીંયા હાઇડ્રોજન હોય અને નીચે હાઇડ્રોજન, ઉપર નીચે હાઇડ્રોજન છે, આ એક હાઇડ્રોજનને કાઢીને અહીં તમે હેલોજન લગાડો, તેને કહેવાય વિનાઇલ હેલાઇડ. જો તમે અહીંયા કદાચ ક્લોરીન લગાડો તો વિનાઇલ ક્લોરાઇડ, જો અહીં તમે બ્રોમિન લગાડો તો વિનાઇલ બ્રોમાઇડ, અરે બેટા ત્યાં સુધી કહું છું કે જો અહીં તમે પંખો લગાડો તો વિનાઇલ પંખાઇડ, જો બુક લગાડો તો વિનાઇલ બુકાઇડ, જો ટેબલ લગાડો તો વિનાઇલ ટેબલ. આ કોઈ કેમેસ્ટ્રી અઘરું નથી, વિનાઇલ શબ્દ દ્વિબંધ ધરાવતા, આઇથિલિન દ્વિબંધ ધરાવતા કાર્બન સાથે એક હાઇડ્રોજન નીકળી જાય, અને આ જગ્યાએ દાખલા તરીકે તમારું બુક આવ્યું તો વિનાઇલ બુકાઇડ, ટેબલ આવ્યું તો વિનાઇલ ટેબલાઇડ, જે તમે કહો, અને ક્લોરિન આવે તો વિનાઇલ ક્લોરાઇડ, જેમ તમે પોલિમરાઇઝેશન કરતા હતા અને પછી કહેતા હતા પોલિવિનાઇલ ક્લોરાઇડ, તો આ વિનાઇલ એલાઇડ આવી ગયું. એમાં શું હતું, દ્વિબંધ ધરાવતા કાર્બન સાથે, જો દ્વિબંધ ધરાવતો આ કાર્બન છે, આની સાથે એચ કાર્બન લખો, સીધો તમે સીએલ લખો, સીએલ એટલે કોણ, એક્સ, આવી ગયું ને, આવી ગયું, જો સી આર, જો દ્વિબંધ આવી ગયો, આ દ્વિબંધ કાર્બન કાર્બન દ્વિબંધ, કાર્બન કાર્બન દ્વિબંધ, એ સાથે કોણ, એક્સ, એની સાથે કોણ, એક્સ છે, આ થઈ ગયું વિનાઇલ હેલાઇડ, અને આ એરોમેટિક ચક્ર છે, એની સાથે મતલબ સંકરણના દ્રષ્ટિએ જુઓ તો હેલોજન સીધો sp2 કાર્બન સાથે જોડાયેલો છે, હેલોજન સીધો sp2 કાર્બન સાથે જોડાયેલો છે, આની અંદર હેલોજન જોડાયો છે, એ લાંબી શૃંખલા ધરાવતા કાર્બનના દ્વિબંધ, એ કાર્બનનું સંકરણ છે sp2, પણ લાંબી શૃંખલાવાળું છે, અને આમાં કાર્બન સંકરણ છે તો એરોમેટિક સંયોજન છે, બેન્ઝીન ચક્રનો કાર્બન છે, એટલા માટે એને આપણે એરાઇલ હેલાઇડ કહીએ છીએ, અને કરંટ વિનાઇલ હેલાઇડ કહીએ છીએ. આના પછી હવે IUPAC નામકરણ, IUPAC નામકરણ માટે સામાન્ય નામકરણ પણ છે અને IUPAC નામકરણ બંને, તો થોડું નામકરણ બધાને મોસ્ટ ઓફ ખ્યાલ હોય, ખાલી એની અંદર બે વસ્તુ આપણે ખાસ જોવાની છે. સામાન્ય નામ પહેલા કરીએ, દાખલા તરીકે 1 2 3 આવી રીતે BR છે, તો આને શું કહેવાય, 3, એટલે આવું બધે ઉપર નીચે દર્શાવતો નથી, એનો મતલબ અહીંયા 3H હોય, CH3 CH2 CH2 અને BR એવી રીતે હોય છે, આ તો સામાન્ય રીતે દર્શાવ્યું છે. આને કહેવાય N પ્રોપાઇલ બ્રોમાઇડ, અને કદાચ IUPAC કેવું હોય તો નિયમ ખબર છે,
ન્યૂનતમ કાર્બન આવે એ રીતે તમારા ક્રિયાશીલ સમૂહનું નામ આપો. હેલાઇડમાં ક્રિયાશીલ સમૂહ કોણ હોય? હેલોજન જ હોય. તો હેલોજનનો બીઆરનું સ્થાન ન્યૂનતમ આવે એ રીતે ક્રમ આપો. તો અહીંથી આપશો તો એક બે ને ત્રણ થશે, અહીંથી આપો તો પહેલો જ આવે. એટલા માટે તમારે અહીંથી ન્યૂનતમ કરવાનું છે એટલે પહેલો. તો પહેલા કાર્બન ઉપર બ્રોમિન છે, તો બ્રોમિન એ પહેલો જ કાર્બન ઉપર હોવાને કારણે નામ શું આપશો? વન બ્રોમો. અને ત્રણ કાર્બન છે, દીર્ઘતમ કાર્બન શુક્લાને આલ્કેન તરીકે દર્શાવો. તો આલ્કેન તરીકે દર્શાવીએ ત્રણ કાર્બન શું થાય? પ્રોપેન, જેને સાદું નામ છે એન પ્રોપાઇલ બ્રોમાઇડ. હવે એવું થાય કદાચ કે ત્રણ કાર્બન છે, એક બે અને ત્રણ, પણ અહીંયા વચ્ચેના ભાગની અંદર કદાચ સીએલ લાગેલો છે. તો આને શું કહેશું? આઈસોપ્રોપાઇલ ક્લોરાઇડ. આઈસોની આપણે વ્યાખ્યા ખબર છે, મેં તમને જીઓસી ની અંદર બહુ મસ્ત આમાં યુપીએસસી આપેલું છે. છેલ્લેથી બીજા કાર્બન ઉપર જ્યારે પણ કોઈ ક્રિયાશીલ સમૂહ લાગેલો હોય ત્યારે આઈસો શબ્દ વપરાય. સામાન્ય નામની વાત છે. આઈસો કાર્બન કેટલા છે? ત્રણ. સાદું નામ છે એટલે પ્રોપાઇલ. આઈસો પ્રોપાઇલ પણ કોણ? તો કે ક્લોરાઇડ. આ સાદું નામ થયું. આ યુપીએસસી ગોઠવીએ. ન્યૂનતમ ક્રમાંકમાં તમારા ક્રિયાશીલ સમૂહનું સ્થાન આવવું જોઈએ. તો અહીંથી કરો તો એક બે અને ત્રણ, અહીંથી કરો તો એક બે અને ત્રણ. એનો મતલબ કે બીજા ઉપર તમારો ક્લોરો આવે છે તો શું થાય? ટુ ક્લોરો. આ નીકળી ગયું. આ યુપીએસસીમાં જે નીકળી જાય એ બીજી વાર ન આવે. હવે કોણ આવે? દીર્ઘતમ કાર્બન શુક્લ આલ્કેન સ્વરૂપે દર્શાવો. આલ્કેન તરીકે કોણ છે? પ્રોપેન. આ ટુ ક્લોરો પ્રોપેન. આ નામ થઈ ગયું. હવે એના પછી કદાચ આઇસોબ્યુટાઇલ કે, આઇસોબ્યુટાઇલ કે તો શું થાય? ચાર કાર્બન. બ્યુટાઇલ એટલે શું હોય? ચાર કાર્બન હોય. હવે કાર્બન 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 અને એક કાર્બન છે અહીંયા સીએલ છે, જો છેલ્લેથી બીજા કાર્બન અહીંથી ગણો, અહીં ગણો, જે પણ ગણો. અને કહેવાય આઇસોબ્યુટાઇલ ક્લોરાઇડ. હવે યુપીએસસી ના દીર્ઘતમ કાર્બન શૃંખલામાં તમારા ક્રિયાશીલ સમૂહનું ન્યૂનતમ ક્રમાંકે નામ આવવું જોઈએ. તો અહીં કરીએ 1 2 3. તો 1 ઉપર કોણ છે? ક્લોરો છે. 2 ઉપર કોણ છે? આ જગ્યાએ સીએ. 3 એટલે કોણ? મિથાન. ક્લોરો અને મિથાઇલ આયુપીએસસીમાં આલ્ફાબેટિકલી ધ્યાનમાં લેવો પડે. આને તમે લખો તો શું શકશો? ક્લોરો સી એચ એલો ક્રો. આ શું લખશું? મિથાઇલ. હવે એબીસીડી આવડે ને એટલે આ નામ કોને પહેલા લખવું એ ખ્યાલ આવી જાય. એબીસીડીમાં સી પહેલા આવે, એમ પછી આવે, એટલે શું લખવું પડે? વન ક્લોરો, ટુ મિથાઇલ બ્યુટેન. ત્રણ આ તો નીકળી ગયો, આ નીકળી ગયો. કોણ આવશે? પ્રોપેન. પ્રોપેન. હવે આવી રીતે જો બેન્ઝીન ચક્રની અંદર નામ આપો, એરેલાઇનમાં નામ આપવાના હોય તો શું કરો? એરેલાઇન નામ આપો. તો આ બેન્ઝીન ચક્ર છે, એની ઉપર એક જગ્યાએ બીઆર છે. તો આનું નામ શું? બ્રોમો બેન્ઝીન. સાદું નામ કહો કે આયુપીએસસી કહો. હવે એની જગ્યાએ કદાચ જો આ જગ્યાએ બીઆર લાગે તો શું થાય? ઓર્થો બ્રોમો, ઓર્થો ડાયબ્રોમો બેન્ઝીન. અને કદાચ આયુપીએસસી કહેવાય તો ક્રમ આપવો પડે 1 2 1 2 ડાયબ્રોમો બેન્ઝીન. એ જગ્યાએ કદાચ તમારું બીઆર અહીં આવી જાય, બીઆર અહીં આવી જાય તો શું થાય? 1 3 ડાયબ્રોમો બેન્ઝીન. એની જગ્યાએ મેટા ડાયબ્રોમો બેન્ઝીન. એની જગ્યાએ અહીંયા આવ્યો અને અહીંયા પણ આવે બીઆર. તો એ વખતે શું? આખો એક સંમિત થઈ જાય. અને બેન્ઝીનનું ચક્ર પણ એક જ સંમિત અવસ્થામાં હોય તો આ વખતે સાદું નામ એનું કહેવાય સંમિત ટ્રાય. એક બે અને ત્રણ, સંમિત ટ્રાયબ્રોમો બેન્ઝીન. અને જો આયુપીએસસી કેવું હોય 1 2 3 4 5 6, પહેલા ઉપર છે, ત્રીજા ઉપર છે અને પાંચમા ઉપર, એટલે કે 1 3 5 ત્રણ છે. કોણ? તો કે બ્રોમો. અને આ આવે એ નીકળતી જાય, નીકળતું જાય, નીકળતું જાય, છેલ્લે કોણ બધું કાલ્કેન તરીકે નથી પાડે એ રમે છે. તો બેન્ઝીન. આ બધા જ એના આયુપીએસસી નામ થયા. હવે ખાલી બે જ નામ ખાલી કરવાના છે, બે જ નામ. એમાં ખાસ ધ્યાન રાખવાનું કે હેલોજનમાં કાર્બન અને કાર્બન, આ કાર્બન અને કાર્બન, આ કાર્બન ઉપર હું એક સીએલ ઓએ જોડું અને એક સીએલ અહીંયા જોડું છું, બે ને ભેગા જોડું એક જ. એટલે આમાં શું થશે? સી એચ. થ્રી કાર્બન છે તો પૂરી કરીએ તો સી એચ. અને બીજાની અંદર શું કરું? તો કે અહીંયા સીએલ જોડું અને અહીંયા પણ સીએલ જોડું. તો અહીંયા બધી જગ્યા શું આવશે? એચ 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 એચ. આ બંનેમાં ફરક શું છે? તો આ જે છે એ જેમિનલ, જેમિનલ છે. જ્યારે પેલો છે વિસિનલ, વિસિનલ ડાયહેલાઇડ. આ છે જેમિનલ ડાયહેલાઇડ.
આને એક નામ અપાય અને આને પણ સામાન્ય નામ આપવામાં આવે, એ બહુ મહત્વનું છે. આને કહેવાય ઇથાઇલિડિંગ. ઇથાઇલિડિંગ, ઇથાઇલિડિંગ. અને પેલાને છે ઇથિલિન. આને કહ્યું ને, હવે ખાસ વસ્તુ જે હું તમને કહું ને એ વસ્તુ ધ્યાનમાં આપો. અહીંયા ખાલી ક્લોરાઇડ કહેવાય, જ્યારે અહીંયા ડાયક્લોરાઇડ. હવે આને કમ્પ્લીટ સમજો. ઇથાઇલિન કેમ કહ્યું કે બે કાર્બન છે, એક અને બે. ઓકે, ઇથિલિન કેમ કીધું? તો કે બે કાર્બન છે, એક અને બે. યસ, હા બરોબર છે, બે કાર્બન છે એટલે તમે કહી શકો. પણ સર, અમને પ્રશ્ન એ છે કે આમાં બે ક્લોરિન છે અને અહીંયા પણ બે ક્લોરિન છે, તો અહીંયા તો અમે બે ક્લોરિન હોવાને કારણે ડાયક્લોરાઇડ કહ્યો, અમને કોઈ વાંધો નથી ચાલો. પણ તમે અહીંયા કેમ ખાલી ક્લોરાઇડ કહ્યો? આ વસ્તુને જ્યારે તમને જેડબલી નીટમાં ક્વેશ્ચન આ આવે ને ત્યારે બહુ તકલીફ પડે કે સામાન્ય નામ શું કહેવાય, આલ્કાઇલિડિન હેલાઇડ કે આલ્કિલિન ડાયહેલાઇડ. વિસિનલ હેલાઇડ ને હંમેશા આલ્કિલિન ડાયહેલાઇડ કહેવાય અને જેમિનલ ડાયહેલાઇડ ને હંમેશા આલ્કિલિડિન હેલાઇડ કહેવાય. કેમ? આમાં એક લખ્યું, જો તમે ઉચ્ચાર શું કર્યો છે, ડિન. આ ડીમમાં બે નો મીનિંગ આવી જાય છે. કયો? ડાયનો. એને ભેગો દાબેલી માપા પ્રેસ કરીને લઈ લીધો છે. આલ્કિલિન ડાય હેલાય છે, એમાં આલ્કિલિન ડાય ને ભેગું કર્યું એટલા માટે બની ગયું છે આલ્કિલિડિન. એ તો બે કાર્બન છે એટલે તમે ઇથિલિડિન કર્યું, ત્રણ કાર્બન હોય તો પ્રોપિલિડિન કર, એટલા માટે બે નો ઉચ્ચાર ઓલરેડી નામમાં આવી જાય છે એટલે તમે ડાય નથી લખતા. અહીંયા ઇથિલિન ડાય નો ઉલ્લેખ નથી એટલા માટે પાછળ તમે ડાય કરો છો. એ તો આપણા માટે બહુ માઇનર, પણ હવે ખાસ યાદ રાખવાનું છે કે ભાઈ જેમિનલ કોને કહેવાય અને વિસિનલ કોને કહેવાય. જેમિનલ એટલે ધ્યાન રાખજો, એક જ કાર્બન ઉપર બે હેલોજન જોડાયેલા હોય, આવા પ્રકારના હેલાઇડને કહેવાય જેમિનલ ડાયહેલાઇડ. અને જુદા જુદા નજીક નજીકના બે કાર્બન ઉપર હેલોજન જોડાયેલા હોય એને વિસિનલ ડાયહેલાઇડ કહેવાય. જેમિનલ ની અંદર ડાયનો ઉલ્લેખ થતો નથી, વિસિનલમાં ડાય ઉલ્લેખ થતો, એટલા માટે પાછળ તમારે બે જગ્યાએ શું કેવું પડે, ડાયહેલાઇડ. આમ આયુપીએસી નામ અહીં આપણે ક્લોઝ કરીએ. વિદ્યાર્થીઓની કોમેન્ટ્સ બોક્સની અંદર બહુ રિક્વાયરમેન્ટ હતી કે સર ટ્વેલ્થનો લેસન ચાલુ કરો અને એ પણ ઓર્ગેનિક ચાલુ કરો, તેથી કરીને આજે ઓર્ગેનિકનો આ નવા લેસનનો પહેલો જ વિડીયો આપી રહ્યો છું. પરંતુ સાથે સાથે જેડબલી ને નીટના ક્વેશ્ચન બેંકને પણ તૈયાર કરવાના હોય છે, એ વિદ્યાર્થીઓની પણ રિક્વાયરમેન્ટ છે, અને ઇલેવન્થના વિદ્યાર્થીઓને પણ રેગ્યુલર વિડીયો આપવો પડતો હોય છે. તેથી કરીને આપણે બે દિવસ પછી ફરીથી પાછા આ લેસનની અંદર આગળ જઈશું, કારણ કે એક દિવસ પાછું ઇલેવન્થ લેવાનું, પાછું જેડબલી નીટની ક્વેશ્ચન બેંક લેવાની કે જે તમને પણ ઉપયોગ થશે, અને ફરીથી પાછા થર્ડ ડે આપણે મળીશું. તો અત્યારે આ લેક્ચરને અહીંયા સ્ટોપ કરીએ. વધુ આવતા અંકે નમસ્કાર.